हेलो, केम छो विद्यार्थी मित्रों। तो आज आप बात करीशुं धोरण दस नू चेप्टर है, बराबर। बहु सौथी सहेलू चेप्टर है, बधाने मजा आए एवं चेप्टर, बराबर। आपणुं पर्यावरण, बराबर। तो आपणा पर्यावरण विषे बधाने खबर तो है ज, पण एना विषे थोड़ी घणी माहिती वधारे आपणे अहीं मेळवीश। तो पर्यावरण एटले शुं? तो कि पर्यावरण एटले केनी अंदर आपणे बधाय आवी जाए। तारो के वर्ग रूम है, बराबर, वर्गखंड है, तो ये पर्यावरण की अंदर आ जाए। हूँ आ पर्यावरण की अंदर आ जाऊँ, कोई बार बिलाड़ी, कूतरा, वनस्पति, ई बधुं आ पर्यावरण की अंदर आ जाए। हवे पर्यावरण बने केवी रीतनुं? तो पर्यावरण बनावा माटे जरूरी शुं होय? तो पर्यावरण बने निवसन तंत्रनी मदद थी। केनाथी? निवसन तंत्र। निवसन तंत्र एटले निवसन तंत्र बनेलू शेनू होय? निवसन तंत्र केवी रीते बने? तो आपणे बधाय निवसन तंत्रना भाग छीए, बराबर। आपणे बधा ज एक निवसन तंत्रना भाग छीए। जेम के वात करी तो निवसन तंत्रनी अंदर जैविक अने अजैविक बे घटकोनो बनेलो होय, जैविक अने अजैविक बे घटकोनो बनेलो होय। हवे जैविक घटको एटले केवा? तो कि आप बधी वात हूँ पोते आवी जाऊँ, पछी कोई प्राणी छे, पक्षी छे, बराबर। तो ई बधाईने शुं कहेवाय? जैविक निवसन तंत्रना घटको। ज्यारे अजैविक निवसन तंत्रना घटको एटले शुं? तो कि हवा, कोई दबाण छे, बराबर। दबाण, तापमान, भेज, ई बधुं शुं छे? तो कि अजैविक घटको। केवा घटको? अजैविक घटको। तो आवी ज रीते जैविक अने अजैविक बधा घटको भेगा थईને શું બનાવશે? એક પર્યાવરણ બનાવશે। અને પર્યાવરણની અંદર બધી જ વસ્તુઓની જરૂર હોય, કે એવું ન હોય કે આ વસ્તુ નથી તો સારું કહેવાય, આ વસ્તુ ન હોત તો સારું કહેવાય, એવું હોતું નથી। ધારો કે આપણે કેટલી વખત વિચારી કે કોઈ વસ્તુ, धारो के वनस्पति उगे, बराबर, बधीज जगह वनस्पति उगे, एने खावावाळू कोई न हो तो शू थाय? तो कि जो एने कोई खावावाळू न हो तो बधीज जगह वनस्पति उगी निकले अने पर्यावरण समतुलन जळवाय नहीं। पछी कोई वस्तु हो, बराबर, वनस्पति ने खावावाळी कोई वस्तु छे, धारो के आपणे वात करी तो उंदर छे, बराबर। तो उंदर ने जो खावावाळू कोई न हो, बराबर, उंदर ने बिलाड़ी खाए, उंदर ने खावावाळू कोई न हो, एनो कोई प्रकार नाश ज न थाय एवुं होय, बराबर, तो शुं थाय? तो कि एनी वस्ती में वधारो थतो जाय, अने एनी वस्ती में वधारो थतो जाय तो ई पण पर्यावरण माटे हानिकारक बनी शके छे। तो एनो मतलब के आपणे पर्यावरणनी अंदर संतुलन जळवायेलू रहेवू जोईए। तो पर्यावरणने संतुलित जाळवी राखवा माटेनो आपणो पण एनी अंदर कोई प्रकारनो फाळो होय। पर्यावरण ने जाळवू होय तो आपणा ऊपर आधार राखे। जेम के बात करी तो आपणे गमे ते वृक्षों ने गमे तेम कापवा मंडी, बराबर, तो ई चाले नहीं। कारण के वृक्षों ने जो कापवा मंडशू तो एनाथी शुं थशे? के जे वृक्षों आपणने कार्बन डायोक्साइड पर्यावरण माथी वायु माथी लीए, पर्यावरण माथी कार्बन डायोक्साइड वायु लीए, अने एने बदला में आपणने आपे छे, शुं आपे छे? ऑक्सिजन वायु आपणने आपे छे। तो जो ई ऑक्सिजन वायु आपवानुं बंद करी दीए अथवा कार्बन डायोक्साइड वायु ई लेवानुं बंद करी दीए तो शुं थाय? तो कि जो ई कार्बन डायोक्साइड वायु लेवानुं बंद करी दीए तो शुं थशे? तो कि जेम जेम कार्बन डायोक्साइडनुं प्रमाण वधतुं जाईशे तेम तापमानमां वधारो थशे। शुं थशे? तापमानमां वधारो थशे। अने तापमान में वधारो थाय से एटले शुं थशे? तो कि जी हिम प्रदेशनो जी बरफ होय ई ओगळशे, बराबर, अने पाणीनी सपाटी ऊंची आवशे अने पूर आवानी पण शक्यता सर्जाई शके। टूंकमां जो वात करी तो कार्बन डायोक्साइडनुं प्रमाण वधे तो ग्रीन हाउस असर ऊभी थाय। कई असर ऊभी थाय? ग्रीन हाउस असर। तो एना उपरथी तमारे एक विकल्प पण याद राखवानो छे। शुं? तो कि ग्रीन हाउस असर माटे क्यों वायु होय?
मुख्यत्व तो कार्बन डायोक्साइड वपराय से बराबर। ग्रीन हाउस नी अंदर थावा माटेनो जी वायु हो तो क्यों वायु जवाबदार है तो कार्बन डायोक्साइड के जे वातावरण नी अंदर आपने 0.03% જોવા મળે છે। કેટલો 0.03%। જો 0.03% હે છે તો પણ છતાં પણ આપણને આટલું ટેમ્પરેચર હોય, પર્યાવરણનું આટલું બધું ટેમ્પરેચર હોય તો વિચાર કરો કે 0.03%થી જો વધતું જાય અને અંદાજે ખાલી વિચાર કરી લ્યો કે 1% જેટલું થઈ જાય તોય પૃથ્વીનું શું થઈ જાય, બહુ ખતરનાક વસ્તુ બની જાય બરાબર। તો આપણે જીવવા માટે યોગ્ય રહીએ નહીં, ક્લિયર ओके। एटलाज माटे तमने खबर पण हशे के भाई मंगल उपर आपणे रहेवा जई शकता नथी बराबर, बीजा ग्रह उपर रहेवा माटे आपणी माटे व्यवस्थित नथी। केम नथी? कारण के ए जग्याए कार्बन डायोक्साइडनुं प्रमाण अथवा बीजा कोई पण वायुनुं प्रमाण केवुं छे, वधारे छे, ज्यारे ऑक्सिजननुं प्रमाण केवुं छे, बहु ओछुं छे। तो एवुं चाले नहीं, कारण के सजीवने पोतानुं अस्तित्व टकावी राखवा माटे ऑक्सिजन वायु होवो जरूरी छे। અને એવી જ રીતે બધાય પર્યાવરણની અંદર જેટલા બધા ઘટકો આવેલા છે, જીવજંતુ, નદી, તળાવ બરાબર, એ બધાની પણ આપણે જરૂર છે અને તો જ આપણા પર્યાવરણનું સંતુલન જાળવી શકીએ, ક્લિયર। તો આ બધું જ મળીને શું બનાવે, એક આખું નિવસન તંત્ર બનાવે છે, ક્લિયર। એના પછી આપણે વાત કરી તો ઉત્પાદક અને ઉપભોગી, ઉત્પાદક અને ઉપભોગી। તો ઉત્પાદક એટલે શું અને ઉપભોગી એટલે શું? તો ઉત્પાદક એટલે સૌથી નીચેની કેટેગરી, સૌથી નીચેનો ભાગ બરાબર, કે જે ન હોય તો કોઈ પણ વસ્તુ ચાલી શકે નહીં, એના વગર આપણું પણ અસ્તિત્વ છે નહીં। તો સૌથી પહેલાં ઉત્પાદક હોવા જરૂરી છે। ઉત્પાદકની અંદર કોણ આવે? તો કે ઉત્પાદકની અંદર આવે વનસ્પતિ। ઉત્પાદકની અંદર આવે શું આવે? તો કે સૌથી પહેલાં આવે વનસ્પતિ। જો વનસ્પતિ છે તો આપણે બધાય છીએ, તો વનસ્પતિ ઉત્પાદકની અંદર આવશે। અને વનસ્પતિને પછી ખાવાવાળા હોય, પછી એ જે વનસ્પતિને ખાય છે એને ખાવાવાળા પણ હોય અને એને ખાવાવાળા પણ હોય, તો એ બધાયને શું કહેવાય? ઉપભોગી કહેવામાં આવે। શું કહેવામાં આવે? ઉપભોગી કહેવામાં આવે। એના પછી જોઈએ આપણે આહાર શૃંખલા, શું જોઈએ? આહાર શૃંખલા। આહાર શૃંખલા વિશે આપણને બધાયને ખબર છે। આહાર શૃંખલા એટલે કેવી? તો કે અત્યારે કોઈ વસ્તુ છે તો એને હું ખાઉં, એને બીજા ખાય, એને બીજા ખાય, એને બીજા ખાય। ધારો કે જંગલની અંદરની વાત કરીએ આપણે બરાબર, તો એની અંદર ધારો કે કોઈ ઘાસ ઉગેલું છે તો એને ખાવા માટે કોણ હોય? તો કે હરણ। એને ખાવા માટે પણ શું હોય? તો કે વાઘ। જો બેમાંથી કોઈમાંથી એક પણ ન હોય તો ચાલે નહીં, તો આપણે પૃથ્વીનું જે સંતુલન છે એને જાળવી શકતા નથી। એવી જ રીતે તૃણભૂમિની અંદર વાત કરી તો ઘાસ હોય, ઘાસને ખાવાવાળા કીટકો હોય, કીટકોને ખાવાવાળા માટે દેડકા હોય, દેડકાને ખાવાવાળા સાપ હોય, અને સાપને ખાવાવાળા પણ હોય, એનું નામ છે ગીધ બરાબર। તો એને ખાવાવાળા વસ્તુઓ પણ, એવા પ્રાણીઓ પણ હોવા જરૂરી છે, તો જ આપણે પર્યાવરણનું સંતુલન જાળવી શકીએ। જો સાપને ખાવાવાળું કોઈ ન હોય તો પણ ઘણું બધું અસંતુલન જળવાય। એવી જ રીતે વનસ્પતિ હોય તો વનસ્પતિને ખાવાવાળા વીછી, વીછીને ખાવાવાળા માછલી, અને માછલીને ખાવાવાળું કોણ? તો કે બગલા। તો આવી રીતે આહાર શૃંખલા પૂરી થાય છે। જો આની અંદરથી કોઈ પણ એક વસ્તુ પણ ન હોય તો એને આપણે પૂરેપૂરું પર્યાવરણ કહી શકીએ નહીં અને એની અંદર આપણે સંતુલન જાળવી શકતા નથી। જેમ કે સૌથી પહેલાં હવે આખે આખી આહાર શૃંખલા રચાવવાની ક્યાંથી ચાલુ થાય? તો સૌથી પહેલાં આપણને સૂર્યપ્રકાશ મળવો જોઈએ। કોઈ પણ વસ્તુને બનવા માટે આપણે ઉર્જાની જરૂર પડે, કોઈ પણ આહાર શૃંખલાની શરૂઆત કરવા માટે આપણે ઉર્જાની જરૂર પડે બરાબર। તો એ જરૂર ક્યાંથી પૂરી થાય? તો કે સૂર્યપ્રકાશમાંથી। ક્યાંથી જરૂર પૂરી થાય? સૂર્યપ્રકાશમાંથી। હવે આપણે એમ પ્રશ્ન થાય કે સૂર્યપ્રકાશમાંથી તો કઈ રીતે? સૂર્યપ્રકાશમાંથી તો કે સૂર્યપ્રકાશમાંથી આપણને સૂર્યપ્રકાશ જે મળશે, જેનો ઉપયોગ કરશે, કોણ ઉપયોગ કરશે? તો કે વનસ્પતિ પોતાનો ખોરાક બનાવવા માટે શેનો ઉપયોગ કરશે? તો કે સૂર્યપ્રકાશનો।
वनस्पति પોતાની અંદર જે આવેલું છે બરોબર દ્રવ્ય કઈ પ્રક્રિયા કરશે તો કે પ્રકાશ સંશ્લેષણ ક્રિયા ક્લોરોફિલ નામના દ્રવ્ય દ્વારા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરશે સૂર્ય પ્રકાશની હાજરીમાં કેવી રીતે પ્રક્રિયા કરશે પ્રકાશ સંશ્લેષણની તો કે વનસ્પતિ હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ લેશે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ લેશે અને એને મૂળની અંદરથી પાણી લેશે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ લેશે અને મૂળની અંદરથી પાણી લેશે અને ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય દ્વારા અને સૂર્યપ્રકાશની હાજરીમાં ઈશુ બનાવશે તો કે ગ્લુકોઝ બનાવશે શું બનાવશે ગ્લુકોઝ બનાવશે અને ઓક્સિજન વાયુને દૂર કરશે ઓક્સિજન વાયુને દૂર કરશે અને સાથે સાથે ઊર્જા પણ મુક્ત કરશે અને એ ઊર્જા અને ગ્લુકોઝનો ઉપયોગ કેની અંદર કરશે તો કે પોતાના શરીરની વૃદ્ધિ માટે એનો ઉપયોગ કરશે क्लियर तो वनस्पति एटले के उत्पादक नी अंदर आवे वनस्पति पछी तृणाहारी प्राणियों नी अंदर हरण उंदर ए बधा तृणाहारी प्राणियों पछी एनी अंदर मांसाहारी प्राणियों अने एना सिवाय ना उच्च मांसाहारी प्राणियों एटले के सिंह वाघ ने ए बधा बराबर तो एटली वार एनी थई एना पछी जोए आपणे जैविक विशालन केने कहेवाय तो के जैविक विशालन एटले આપણને ખબર છે અત્યારે કે આપણે જંતુનાશક દવા અથવા બધા રસાયણોનો આપણે ઉપયોગ શું કરીએ છીએ વધારે પ્રમાણમાં ખેતીની અંદર કરવા માંડ્યા છે કે જેના લીધે શું થાય આપણે કોઈ ફળને અથવા કોઈ વનસ્પતિને પકાવવા માટે શું કરીએ અથવા કોઈ પણ વસ્તુને આપણે રોગથી મુક્ત કરવા માટે આપણે શું કરીએ એના ઉપર જંતુનાશક દવાનો છંટકાવ કરી હવે જંતુનાશક દવાનો આપણે જ્યારે છંટકાવ કરીએ છીએ ત્યારે અને પછી આપણે કદાચ ધોયા વગર ફળો ખાઈ લઈ અથવા એને આપણે ધોઈને સાફ કરી પણ પૂરા પ્રમાણમાં એ જંતુનાશક દવાની અસર નાબૂદ થતી નથી અને એ આપણા જે ખોરાક દ્વારા આપણા શરીરની અંદર જાય અને આપણને નુકસાન કરે તો એવી ઘટનાને શું કહેવાય જૈવિક વિશાલન કહેવામાં આવે છે એના પછી વાત કરીએ આપણે ઓઝોનનું બને કેવી રીતે ઓઝોન છે શું અને એનું વિઘટન કેવી રીતે થાય બરોબર તો કે સૌથી પહેલાં વાત કરી તો એક ઓઝોન એક વિષઘાતક વસ્તુ છે બરોબર કે જે બહુ ખતરનાક ઝેરી વસ્તુ છે પણ આપણા માટે એ ફાયદારૂપ છે ઓઝોન એક વિષઘાતક છે બરોબર ખતરનાક વસ્તુ છે પણ આપણા માટે એ ફાયદારૂપ છે કેવી રીતે ફાયદારૂપ છે તો કે ઓઝોન વાયુ જે સૂર્યની અંદરથી કિરણો આવે છે બરોબર અલ્ટ્રાવાયોલેટ કિરણો કેવા અલ્ટ્રાવાયોલેટ કિરણો કે જેને પારજાંબલી કિરણો કહેવાય ગુજરાતીમાં કેવા કિરણો પારજાંબલી કિરણો તો એ પારજાંબલી કિરણો આવે છે તેની સામે આપણા શરીર ઉપર એ ડાયરેક્ટ ન પડે બરાબર એટલા માટે એને રોકવાનું કામ અથવા એની જે વિકિરણની જે શક્તિ છે એને રોકવાનું કામ કોણ કરે છે ઓઝોન કરે છે કે જે સીધે સીધા એ આપણા શરીર ઉપર પડે તો આપણા ત્વચાને કેન્સર પણ થઈ શકે આપણને ત્વચાનું કેન્સર પણ થઈ શકે છે તો આપણી ત્વચાના કેન્સરને અટકાવવા માટે જો ભાગ ભજવતો હોય તો એવો કી વસ્તુ છે તો કે ઓઝોન હવે પ્રશ્ન એ થાય તો કે ઓઝોન બને કેવી રીતે તો કે ઓઝોન ઓક્સિજનના પરમાણુથી બને ઓક્સિજનના પરમાણુઓના વિઘટનથી બને ધારો કે ઓક્સિજન પરમાણુ છે એની અંદર જ્યારે પારજાંબલી કિરણ આપાત થાય શું થાય પારજાંબલી કિરણની હાજરીમાં ઓક્સિજનના બે કણો બને ઓક્સિજન અને ઓક્સિજનના બે પરમાણુ બને અને ઈ ઓક્સિજનનો પરમાણુ ઓક્સિજન અણુ સાથે જોડાઈને શું બનાવશે ઓ ટુ પ્લસ ઓ એટલે શું બનાવશે ઓ થ્રી અને ઓઝોનનું એ જ સૂત્ર છે ઓઝોનનું સૂત્ર પૂછાય તો શું છે ઓઝોનનું સૂત્ર તો કે ઓ થ્રી તો આ વસ્તુ યાદ રાખવાની છે હવે એ વસ્તુ જોઈએ આપણે તો ઓઝોનની અંદર નુકસાન કઈ રીતે થાય બરાબર આપણે ઘણો બધો આપણે ઓઝોનની અંદર તમે સાંભળ્યું હશે કે આ કોરોનાની સિચ્યુએશન આવી બરાબર ત્યારે ઓઝોનનું અંદર જે વાતાવરણની અંદર ઓઝોનના પળની અંદર ઘણો બધો સુધારો થયો બરાબર બાકી ગાબડા પડવા લાગ્યા હતા ગાબડા શેનાથી પડે તો કે આપણે જે પ્રદૂષણ ફેલાવી છે તો એના લીધે શું થશે તો કે ઓઝોનના જે પળ છે એની અંદર ગાબડા પડશે અને જેનાથી આપણને નુકસાન થશે એવી બધી આપણે પ્રવૃત્તિ ઓલરેડી કરી જ છીએ બરાબર કે જે આપણને નુકસાનકારક છે છતાંય આપણે એવી વસ્તુનો ઉપયોગ કરી છે તો સૌથી વધારે ઓઝોનને ખતરનાક હોય એવો એક પદાર્થ હતો જેનું નામ છે સીએફસી શું સીએફસી કે જેનું પૂરું નામ છે ક્લોરોફ્લોરોકાર્બન શું છે પૂરું નામ એનું ક્લોરોફ્લોરોકાર્બન
तो ये कई जगह वपरात तो कि पहला रेफ्रिजरेटर एट्ले कि फ्रीजनी अंदर एन रेफ्रिजरेंट एट्ले कि ठंडक करता तरीके पदार्थ तरीके एनो उपयोग थातो पण हवे एनो उपयोग थातो नथी कारण के एना उपर बंधी लगावी देवामां आवी आवी छे बराबर के हवे कोई पण जातना रेफ्रिजरेटर बनावी तो एनी अंदर सीएफसी नामना रेफ्रिजरेटरनो उपयोग करवो नहीं बराबर जो कोई वस्तु एनो उपयोग करशे तो एनी माटे दंड स्वरूपे हशे बराबर एनी माटे एने दंड पण भरवो पड़शे अने जेलनी सजा पण थई शके छे एना पछी जो वात करी तो कचरो बे प्रकारनो कचरो होय एक जैव विघटनीय कचरो अने जैव अविघटनीय कचरो जैव विघटनीय कचरो अने जैव अविघटनीय कचरो हवे जैव विघटनीय कचरो एटले केवो तो के जे कचरा ने हूँ जमीननी अंदर दाटी दऊं अथवा कोईपण वस्तु द्वारा एनु विघटन थई शकतु होय बराबर एने कहेवाय जैव विघटनीय कचरो उदाहरण तरीके शाकभाजी नी छालो होय पछी कोईपण कागळ होय बराबर तो ये बधाय जैव विघटनीयनी अंदर आवे ज्यारे जैव अविघटनीय कचरो एटले केवो तो के जैव अविघटनीय कचरो एटले ज्यारे एने हूँ जमीननी अंदर दाटी दऊं छतां एनुं कोईपण जातनुं कोई पदार्थ वडे बेक्टेरिया द्वारा एनुं विघटन थातुं नथी तो एवा पदार्थने जैव अविघटनीय पदार्थ कहेवामां आवे छे शुं कहेवामां आवे जैव अविघटनीय पदार्थ कहेवामां आवे छे उदाहरण तरीके जो आपणे वात करी तो काच पछी कोई प्लास्टिकना कागळ छे तो ए बधाय केवा पदार्थ छे तो के जैव अविघटनीय पदार्थ छे तो हवे एने सुधारवा माटे शुं करवुं जोईए तो के प्लास्टिकनो ओछो उपयोग करवो जोईए अथवा कोई वस्तु ने अपने जरूर नहीं धारो कि आप दुकान में दुकाने बटेका लेवा अथवा कोईपण वस्तु लेवा जाइए तो शू करने तो कि कापड़ी थैली उपयोग करो एट्ले कि प्लास्टिक ओछो उपयोग थाय तो एवी बधी वस्तु कर अपने कचरा उपर अपने व्यवस्थापन करी शकीए छे तो आ पाठनी अंदर आटली ज वस्तु आपणे जोवानी छे बराबर तो અહીંયા આ પાઠ કમ્પ્લીટ થઈ અને આના જેટલા પ્રશ્ન છે એ બધા તમારે તૈયાર વ્યવસ્થિત કરી લેવાના છે કારણ કે બહુ સહેલો પાઠ છે અને માર્ક પણ જે 3-4 માર્ક્સનો પાઠ છે બરોબર તો એ પણ આરામથી તમારે કવર થઈ જાય ઓકે થેન્ક યુ મિત્રો